નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં। હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું। જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો। તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લસણની ચટણી બનાવતા શીખીશું, જે બનાવવામાં ખૂબ જ આસાન છે। તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ લસણની ચટણી। એકદમ ટેસ્ટી અને સ્પાઇસી લસણની ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લઈએ। મેં 3 ચમચી અહીંયા દહીં લીધું છે, મોટી ચમચી 15 થી 20 કળી લસણ લીધું છે, 1 ચમચી નમક, અડધી ચમચી ખાંડ, 1 નાની ચમચી આખું જીરું, ચપટી હિંગ, 2 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ સ્પાઇસી અને ટેસ્ટી એવી લસણની ચટણી। લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે। એની અંદર આપણે જે લસણની 15 થી 20 કળી ફોલેલું લીધું હતું તે એડ કરી દઈએ, નમક 1 ચમચી એડ કરી દઈએ, લાલ મરચું પાવડર મેં જે અહીંયા લીધું હતું મેં કાશ્મીરી લીધું છે, તમારે તમારી તીખાશ મુજબ તીખું મરચું પણ લઈ શકો છો। જીરું એડ કરી દઈએ 1 ચમચી, જીરાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે। અને આપણે દહીં એડ કરવાનું છે એટલા માટે મેં અહીંયા અડધી ચમચી ખાંડ એડ કરી છે, તે પણ આપણે એડ કરી દઈએ અને ધાણા જીરું પાવડર એડ કરી દઈએ અને ચપટીમાંથી થોડી હિંગ આપણે આની અંદર એડ કરીશું અને બીજી વઘારમાં એડ કરવાની છે। તો હવે આપણે બધી જ વસ્તુને મિક્સર જારમાં ઢાંકણ ઢાંકી અને મિક્સરમાં ક્રશ કરી લઈશું। મેં અહીંયા મિક્સર જારમાં લસણની ચટણીને ક્રશ કરી લીધી છે, તમે જોઈ શકો છો આવી રીતે ક્રશ થાય કચરી ત્યાં સુધી આપણે એને ક્રશ કરવાની છે। તો આ ચટણીને આપણે હવે વઘાર કરવાનો છે, તો એના માટે આપણે હવે થોડું 2 ચમચી તેલ લઈ અને આપણે વઘાર કરી લઈશું। અહીંયા આપણે ચટણીનો વઘાર કરવાનો છે, તો એના માટે મેં અહીંયા એક વઘારિયું લીધું છે અને આપણે તેને ગરમ કરવા માટે રાખી દઈશું। ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણી જેટલી ચટણી બની હોય 1 ચમચી ચટણી બની હોય તો આપણે 2 ચમચી તેલ લઈ અને વઘાર કરવાનો છે। તો અહીંયા મારે 1.5 ચમચી ચટણી બની છે, તો હું અહીંયા 3 ચમચી તેલ ગરમ કરવા માટે રાખીશ અને પછી ચટણીનો વઘાર કરીશ। તો આપણી ચટણી ખૂબ જ ટેસ્ટી અને ગ્રેવીવાળી બનશે। અને આ ચટણી તમે શાક પણ ના હોય, ઘરે બનાવ્યું ના હોય અને ભાવતું ના હોય એવું શાક હોય ત્યારે પણ તમે રોટલી જોડે, રોટલા જોડે, પરોઠા જોડે બધા જોડે ખાશો, ઢોકળા જોડે બધા જોડે ખૂબ જ મસ્ત ટેસ્ટી લાગે છે અને આપણા જમવાનો સ્વાદ પણ વધારી દે એવી બને છે। તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રોજ આવી અવનવી વાનગી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો। તો હવે આપણે આપણું તેલ ગરમ થાય પછી ચટણીનો વઘાર કરી લેશું। અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર મેં ચપટી હિંગમાંથી થોડી હિંગ બચાવી હતી તે એડ કરી અને જે આપણે ચટણી ક્રશ કરી છે મિક્સર જારમાં તે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે તેલમાં એને 1 મિનિટ માટે પકાવી લેશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી અને પછી આપણે દહીં એડ કરી અને મિક્સ કરવાનું છે। તો આ ચટણીને તમે અઠવાડિયા 10 દિવસ સુધી ફ્રીજમાં એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરી અને ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો હવે આપણે ચટણીને વ્યવસ્થિત રીતે તેલમાં મિક્સ કરી અને પછી આપણે ચટણી થોડી ઠંડી થાય પછી આપણે એની અંદર દહીં એડ કરી અને મિક્સ કરવાનું છે। તમે જોઈ શકો છો ખૂબ જ મસ્ત સ્મેલ પણ આવી રહી છે અને કલર પણ ખૂબ જ મસ્ત આવ્યો છે ચટણીનો। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડીવાર પછી ઠંડી થાય એટલે આપણે એની અંદર દહીં મિક્સ કરી અને ચટણીને એક બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું। અહીંયા આપણે ચટણી જે ઠંડી કરવા માટે રાખી હતી તે ઠંડી થઈ ગઈ છે। તો હવે આપણે એની અંદર જે 3 ચમચી દહીં લીધું હતું તે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું। તો હવે આપણે બધું જ દહીં ચટણીની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ થાય તેવી રીતે ચમચી વડે મિક્સ કરી અને આ ચટણીને તમે એરટાઇટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં રાખી અને અઠવાડિયું 10 દિવસ સુધી ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શાકની ગરજ સારે છે। તો તમે જોઈ શકો છો આપણી ચટણીની અંદર દહીં મસ્ત રીતે મિક્સ થઈ અને આપણી ગ્રેવીવાળી લસણની ચટણી એકદમ મસ્ત કલરફુલ અને ટેસ્ટી તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે આને એક બાઉલમાં ભરી અને સર્વ કરી લેશું। તૈયાર છે એકદમ સ્પાઇસી અને ખૂબ જ ટેસ્ટી એવી લસણની ચટણી। આ ચટણીને તમે ઢોકળા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે, રોટલા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો તમે આ ચટણી
ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી ગમી હોય તો જે નીચે વિડીયોની નીચે જે રંગતનું બટન છે તેની બાજુમાં સબસ્ક્રાઈબરનું બટન આપેલું છે તેને પણ ક્લિક કરો અને એની બાજુમાં જે બેલ આઇકન આપેલું છે તેને પણ ટચ કરો જેથી તમને એ નોટિફિકેશન મળતું રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. થેન્ક્સ ફોર વોચિંગ.